હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે એનસીઆરટી ધોરણ 9ની માંથી મોસ્ટ એમસીક્યુ જે આવનારી તમામ એક્ઝામમાં ઉપયોગી થશે. તો ચાલો શરૂઆત કરીએ. તો પ્રશ્ન નંબર 1 છે, દ્રાવણમાંથી શુદ્ધ ઘન પદાર્થને સ્ફટિક સ્વરૂપે અલગ મેળવવા માટે વપરાતી પદ્ધતિને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો સ્ફટિકીકરણ. નેક્સ્ટ પ્રશ્ન, આપણા મગજમાં ધ્વનિની સંવેદના લગભગ ખાલી જગ્યા સેકન્ડ સુધી રહે છે. તો 0.1 સેકન્ડ. નેક્સ્ટ, હરિતકણોમાં આવેલું લીલું રંજક દ્રવ્ય ખાલી જગ્યા છે ક્લોરોફિલ. પ્રશ્ન નંબર 4, રંગસૂત્રો શાના બનેલા છે? તો ડીએનએ અને પ્રોટીનના. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ગોઈટર રોગની સારવારમાં ખાલી જગ્યાના સમસ્થાનિકોનો ઉપયોગ થાય છે. તો આયોડિન. છઠ્ઠો પ્રશ્ન, દબાણનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે પાસ્કલ. સાતમો પ્રશ્ન, વાયુનું દબાણ માપવાનો એકમ ખાલી જગ્યા છે તો વાતાવરણ, જેની સંજ્ઞા એટીએમ છે. આઠમો પ્રશ્ન, એક વાતાવરણ બરાબર ખાલી જગ્યા પીએ. તો 1.01 ગુણ્યા 10⁵. તો આ પ્રશ્ન હાલમાં લેવાયેલી બિનસેલી એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે. તો જે ઘણા પ્રશ્નો છે જે આ ધોરણ 9ની એનસીઆરટીમાંથી બિનસેલીમાં નીકળ્યા હતા અને ગુણ છે અને ઘણી જ એક્ઝામમાં પૂછાયેલો હોય છે. તો 9મો પ્રશ્ન જોઈએ તો નખ પરથી નેલ પોલિશ દૂર કરવા ખાલી જગ્યા પ્રવાહી વપરાય છે. તો એસીટોન. 10મો પ્રશ્ન, 1 નેનોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. તો 10⁻⁹ મીટર. 11મો પ્રશ્ન, હવા ખાલી જગ્યાનું મિશ્રણ છે. તો ઓક્સિજન પ્લસ નાઇટ્રોજન, જેમાં ઓક્સિજનનું પ્રમાણ 21% અને નાઇટ્રોજન 78% છે. ત્યારબાદ દ્રવ્ય ખાલી જગ્યાનું બનેલું છે કણોનું. 13મો પ્રશ્ન, એકમાત્ર ધાતુ જે ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે રહે છે. તો મર્ક્યુરી પારો. 14મો પ્રશ્ન, ઓરડાના તાપમાનથી ઊંચા તાપમાને કયા ધાતુઓ પ્રવાહી સ્વરૂપે રહે છે? તો ગેલિયમ અને સીઝિયમ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ 15મો, તો સડેલા ઈંડા જેવી વાસ ધરાવતો રંગવિહીન વાયુ કયો છે? તો હાઇડ્રોજન સલ્ફાઇડ. 16મો પ્રશ્ન, પાણીમાં આવેલા વાયુનું પ્રમાણ કયું જણાવવો જોઈએ? તો વાયુનું પ્રમાણ છે હાઇડ્રોજન અને ઓક્સિજન, જે એક્ઝામ 8 પ્રમાણ હોય છે. ત્યારબાદ 17મો પ્રશ્ન, તાપમાનનો આંતરરાષ્ટ્રીય એકમ કયો છે? તો કેલ્વિન, જેની સંજ્ઞા કેપિટલ કે છે. તો સંજ્ઞા પણ યાદ રાખતા જજો, જે પૂછાઈ શકે છે ડાયરેક્ટ સંજ્ઞા. ત્યારબાદ 18મો પ્રશ્ન, બરફનું ગલનબિંદુ ખાલી જગ્યા છે. તો 273.16 કેલ્વિન. ત્યારબાદ 19મો પ્રશ્ન, કદનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. તો ઘન મીટર, જેની સંજ્ઞા એમ ઘન છે. ત્યારબાદ દળનો એસઆઈ એકમ ખાલી જગ્યા છે. તો કિલોગ્રામ. તો આજના વિડીયોમાં આપણે આ મોસ્ટ ટાઈમ 20 ક્વેશ્ચન જોયા. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે આવી જ રીતે મોસ્ટ ટાઈમ 20 ક્વેશ્ચન લઈને આવીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.